ના ભાગલા પડ્યા ત્યારથી ભારત અને પાકિસ્તાન વચ્ચે કાશ્મીર અંગે ઝઘડો ચાલે છે. આરંભમાં પાકિસ્તાને તાઇફાવાળાઓને કાશ્મીરમાં મોકલીને એનો કબજો લેવા પ્રયાસ કર્યો હતો. પાકિસ્તાની તાઇફાવાળાઓ કાશ્મીરમાં શ્રીનગર નજીક આવી પહોંચ્યા ત્યારે કાશ્મીરે ભારત સાથે જોડાણ કરીને ભારતની સહાયતા માંગી હતી. ભારતીય સેનાએ તાઇફાવાળાઓને હાંકી કાઢી કાશ્મીરને બચાવ્યું હતું. પાકિસ્તાની આક્રમણ સામે ન્યાય મેળવવા ભારત સંયુક્ત રાષ્ટ્ર સંસ્થા પાસે ગયું તો એ વખતે યુનોએ ભારતને ન્યાય આપવાને બદલે કાશ્મીરનો પ્રશ્ન એવો ગૂંચવી કાઢ્યો કે હજુ સુધી તેનો કોઈ ઉકેલ આવતો નથી. પાકિસ્તાન આજે પણ કાશ્મીર અંગેના યુનોના ઠરાવની ઘસાઈ ગયેલી રેકર્ડ વગાડે છે. 1965માં પાકિસ્તાને અમેરિકાની પેટર્ન ટેન્કો દ્વારા છાંબ વિસ્તારમાંથી મંત્રી કાશ્મીર પર હુમલો કર્યો. તે વખતે લાલબહાદુર શાસ્ત્રી ભારતના પ્રધાનમંત્રી હતા. તે વખતે ભારત દ્વિધામાં રહ્યું હોત તો પઠાણકોટના મુખ્ય માર્ગ પર પહોંચીને પાકિસ્તાની સેનાએ કાશ્મીરને ભારતથી અલગ કરી નાખ્યું હોત. પરંતુ જય જવાન જય કિસાનનું પ્રેરક સૂત્ર આપીને શ્રી લાલબહાદુર શાસ્ત્રીની સંમતિ પછી પંજાબ મોરચે લડાઈ શરૂ કરી અને એ વખતે ભારતની સેના લાહોરના સીમાળા સુધી પહોંચી ગઈ હતી. તેમજ સેનાએ સિંધનો પણ કેટલોક વિસ્તાર કબજે કર્યો હતો. 1965માં પણ લશ્કરી તાકાતથી કાશ્મીરનો કબજો મેળવવા પાકિસ્તાનની સેનાએ સરેઆમ નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. 1971માં પૂર્વ પાકિસ્તાનને કારણે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થયું ત્યારે પણ પાકિસ્તાનની સેના કાશ્મીરમાં શક્ય એટલી અવચંડાઈ કરવા પ્રયાસ કર્યો હતો. પરંતુ પાકિસ્તાની સેનાના લગભગ 90,000 ઉપરાંત સૈનિકોએ ભારતની શરણાગતિ સ્વીકારી તેમજ પૂર્વ પાકિસ્તાન અલગ થઈને બાંગ્લાદેશનું સ્વતંત્ર રાજ્ય બન્યું. પાકિસ્તાની સેનાની એ નામોશી ભરી હાર હજી તેને તેની કળ વળી હોય તેમ લાગતું નથી. 1972માં થયેલી સિમલા સમજૂતીમાં કાશ્મીરના વિવાદનો દ્વિપક્ષી મંત્રણા દ્વારા જ ઉકેલ લાવવાનો નિર્ણય થયો છે. આમ છતાંય પાકિસ્તાન અમેરિકાના મધ્યસ્થી માટે ફાંફા મારે છે. હવે એમ લાગે છે કે લશ્કરી સેનાપતિ તરીકે જનરલ પરવેઝ મુશરફે કારગીલમાં આક્રમણ કર્યું તેનું એક કારણ એ છે કે દસેક વર્ષથી પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓની હત્યાખોરી અને હિંસાખોરી છતાંય કાશ્મીરની પ્રજાના મનમાં તેઓ મન જીતી શક્યા નથી. તેમજ એમની એ ગણતરી હશે કે કારગીલના યુદ્ધના પરિણામે અમેરિકા કાશ્મીરની સમસ્યામાં મધ્યસ્થી કરશે. પરંતુ ઉલટું પરિણામ એ આવ્યું કે અમેરિકાના દબાણથી પાકિસ્તાનની સેનાને અંકુશરેખા સુધી પીછેહટ કરવાની ફરજ પડી. પાકિસ્તાનના જનરલ પરવેઝ મુશરફ સર્વે સર્વા લશ્કરી શાસક બન્યા છે. તાજેતરમાં ભારતની યાત્રા કરીને પાકિસ્તાન ગયેલા પ્રેસિડેન્ટ ક્લિન્ટનને જ જનરલ મુશરફને કાશ્મીરમાં હિંસાચાર બંધ કરીને ભારત સાથે મંત્રણા શરૂ કરવા અનુરોધ કર્યો હતો. જનરલ મુશરફને વાટાઘાટો કરવામાં રસ નથી. તેઓ એમ માને છે કે યુદ્ધ થાય તો જ ભારત અમેરિકાની મધ્યસ્થી સ્વીકારવા મજબૂત થશે. આ પરથી એમ લાગે છે કે પાકિસ્તાનના લશ્કરી શાસક ભારત સાથે યુદ્ધની ભૂમિકા રચીને યુદ્ધ કરીને કાશ્મીરનો પ્રશ્ન ઉકેલવા માંગે છે. ભૂતકાળમાં યુદ્ધ કરીને પાકિસ્તાન ભારત સામે ફાવ્યું નથી, તેમ છતાં ભવિષ્યમાં ફાવે તેમ પણ નથી. આવું જોવા છતાં ભારત સામે યુદ્ધ છેડીને પાકિસ્તાન પોતાનો જ